હેલો, જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અથવાણી. હવે મેં ગઈકાલે એક વિડીયો બનાવેલો હતો કે જેટલા પણ આપણા જીટીયુ ના સ્ટુડન્ટ્સ છે એ લોકોને એકેડેમિક બેંક્સ ઓફ ક્રેડિટ નું આઈડી બનાવવું કમ્પલસરી છે. હવે તમારું જે વિન્ટર 2023 ની જે એક્ઝામ છે એમાં એક્ઝામ ફોર્મ વખતે તમારું આ એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ નું આઈડી માંગશે. હવે જીટીયુ નો પોતાનો નિયમ નથી. આ જે નરેન્દ્ર મોદીએ નેશનલ એજ્યુકેશન પોલિસી, જે ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી છે, જેમાં મલ્ટિપલ એન્ટ્રી મલ્ટિપલ એક્ઝિટ, તમે લોકો ફર્સ્ટ યર કમ્પ્લીટ કરીને તમારે કોલેજ છોડી દેવી હોય, પછી પાછળથી એન્ટ્રી લેવી હોય, તો એના માટે જે નવા રૂલ્સ બનાવ્યા છે એના માટે યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને સર્ક્યુલર બહાર પાડ્યો હતો કે દરેક વિદ્યાર્થી જે અલગ અલગ યુનિવર્સિટીમાં હોય છે બધાની એકેડેમિક બેંક્સ ઓફ ક્રેડિટ હોવું જોઈએ, એનું આઈડી હોવું જરૂરી છે. એટલે જીટીયુ પણ આ સર્ક્યુલર બહાર પાડ્યો હતો. તો કાલે આપણે તો વિડીયો બનાવ્યો હતો, પણ એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સને હતો ડાઉટ કે ભાઈ કેવી રીતે આ આઈડી આપણે જનરેટ કરવાનું છે. તો એના માટે આપણે આજે આનો વિડીયો બનાવી રહ્યા છીએ. અને બીજી એક તમારા માટે જબરદસ્ત ઓપોર્ચ્યુનિટી છે, ફ્રી ઓફ કોસ્ટ છે, જેનો આજે લાસ્ટ ડે છે. કાલે કોમ્બેટની એક્ઝામ છે 24 સપ્ટેમ્બર 10 વાગે. ફ્રી ઓફ કોસ્ટ છે. જે લોકોને ગેટ એક્ઝામની તૈયારી કરવી હોય, એમાં જો તમારો 1 થી 1000 ની અંદર રેન્ક આવી જાય છે, 1 થી 1000 ની અંદર રેન્ક, તમે જો ગેટ નું ફોર્મ ભરવાના હો, ગેટના ફોર્મ ભરવાની ફી 1800 રૂપિયા છે. જો તમારો આની અંદર 1 થી 1000 ની અંદર રેન્ક આવશે તો એ 1800 રૂપિયા અનએકેડમી ભરશે. તમારે ગેટની એક્ઝામની ફોર્મની ફી ભરવાની જરૂર નહીં પડે. એના સિવાય તમારે ફર્સ્ટ રેન્ક આવે તો તમને મેકબુક એર છે, સેકન્ડ રેન્ક પર આઈપેડ, થર્ડ રેન્ક પર ડેલ લેપટોપ, ફોર્થ રેન્ક પર સેમસંગ મોબાઈલ, ફિફ્થ રેન્ક પર JBL ના સ્પીકર મળી શકે છે. અને જે લોકોને અનએકેડમી પર સબસ્ક્રિપ્શન લેવાની ઈચ્છા હોય કે એમાં તમારે અનએકેડમી પર જઈને તમારે ગેટની એક્ઝામની તૈયારી કરવી હોય તો એના માટે અપ ટુ 100% સ્કોલરશિપ છે. બ્રાન્ચ વાઇઝ તમારે આ ટેસ્ટમાં એનરોલમેન્ટ કરવું હોય તો એની લિંક જે છે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. જો કોડ માંગે તો કોડ તમારે જાગૃત 123 યુઝ કરવાનો છે. રાઈટ. હવે જે સર્ક્યુલર જે આવ્યો હતો, કોનો સર્ક્યુલર આવ્યો હતો? જીટીયુ નો, જે 6 માર્ચ 2023 ના સર્ક્યુલર આવ્યો હતો. શું લખેલું છે? This is to intimate you as per the reference mentioned above, the academic bank of credit registration of students are required to be implemented by all the GTU affiliated institute immediately. એટલે GTU એ બધી જ કોલેજને કીધું હતું કે તમારે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ નું જે રજીસ્ટ્રેશન એ ફટાફટ તમારે સ્ટાર્ટ કરી દેવાનું છે. એટલે આમાં તમારે કોઈ જગ્યાએ ઓનલાઈન એપ્લાય કરવાનું નથી. તમારે તમારી કોલેજમાં જઈને અહીંયા આગળ તમારે એબીસી માં કરાવવાનું છે રજીસ્ટ્રેશન. એબીસી મતલબ એકેડેમિક બેંક્સ ઓફ ક્રેડિટ. In this reference આ લોકો મીટિંગ કરી હતી 6 ફેબ્રુઆરી between 4 pm to 5 pm. In the meeting, it was discussed and suggested to carry out the registration of 2022-23 admitted students at the earliest by the affiliated institute. બરાબર? આમાં શું કીધું હતું? અહીંયા આગળ in order to smoothen the process, it is suggested that for each class, દરેક ક્લાસ તમે જે ક્લાસમાં ભણી રહ્યા હો, there will be one mentor. તમારા દરેક ક્લાસમાં એક મેન્ટર આ લોકો પ્રોવાઈડ કરશે, who will take care of carrying out the above task at the earliest with the coordination of head of the department, principal, dean, director at respective institute. એટલે તમે જે પણ ક્લાસમાં હો એ ક્લાસની અંદર તમારે મેન્ટર પ્રોવાઈડ કરવાનો છે એવું જીટીયુ એ દરેક કોલેજને ઇન્ફોર્મ કર્યું છે. તો તમારી કોલેજમાં કોઈ આવો મેન્ટર પ્રોવાઈડ થયો છે કે ખ્યાલ જ નથી? આ વસ્તુને ખબર હોવી જરૂરી છે. બરોબર છે? અહીંયા આગળ the institute are also informed to appoint coordinator for academic banks of credit. હવે જેવી રીતે તમારા કોલેજમાં તમે જોશો, તમારા કોલેજમાં જીટીયુ કોઓર્ડિનેટર પણ હશે. તમારી કોલેજમાં જીટીયુ કોઓર્ડિનેટર, એવી જ રીતે તમારી કોલેજમાં એક એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ નો પણ કોઓર્ડિનેટર હશે, જેનું નામ, કોન્ટેક્ટ નંબર, ઈમેલ જે છે એ લોકોએ તમારી કોલેજ જે છે એ ઇન્સ્ટિટ્યૂટની વેબસાઈટ પર મૂકેલું હશે. તમારે તમારી કોલેજની વેબસાઈટ પર ચેક કરવાનું છે કે ભાઈ એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ નો કોઓર્ડિનેટર કોણ છે. The cumulative data of students ABC ID need to be submitted in GTU in the soft copy on Google Form. The institute has to maintain hard copy of this data at the institute level. Link for the data submission is mentioned below. એટલે લિંક આપેલી છે, આ જે લિંક આપી છે તમારા કોલેજ માટે છે. એટલે તમારે તમારા કોલેજમાં શું કરવાનું? સૌથી પહેલા તમારે તમારા કોલેજમાં ચેક કરવાનું છે કે તમારા એકેડેમિક બેંક્સ ઓફ ક્રેડિટ નો કોઓર્ડિનેટર કોણ છે, એને મળો અને કહો કે સર મારો એબીસી આઈડી હજુ સુધી જનરેટ થયું નથી, કેમ કે જો એ આઈડી જે છે એ એક્ઝામ ફોર્મ વખતે માંગવાના છે. ઘણા બધા કોલેજમાં તો હજુ કદાચ એકેડેમિક બેંક્સ ઓફ ક્રેડિટ નો કોઓર્ડિનેટર પણ નહીં બન્યા હોય. એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે અને as soon as possible તમારે લોકોએ આ વસ્તુ પૂરી કરવાની છે. ઓકે? ધ લાસ્ટ ડેટ જે હતી એ 15 માર્ચ હતી.
પણ 15 માર્ચ તો પણ ગઈકાલે જીટી નો સર્ક્યુલર આવ્યો હતો કે ભાઈ હજુ ઘણા બધા લોકોના એબીસી આઈડી બાકી છે, તો મહેરબાની કરીને એબીસી આઈડી પૂરા કરો. તો તમારા લોકોને પણ બાકી હોય તો ફટાફટ તમારી કોલેજમાં કોન્ટેક્ટ કરો. કોઈ જગ્યાએ તમારે ઓનલાઈન એપ્લાય નથી કરવાનું, તમારે તમારી કોલેજમાં એપ્લાય કરવાનું છે. તો ફટાફટ કોલેજમાં જાઓ, કોન્ટેક્ટ કરો અને એબીસી આઈડી તમારું જનરેટ કરાવો. ઠીક છે? થેન્ક યુ સો મચ. બાય બાય.